Hello students, a very good morning to all, and let us start with this fresh and another week with some interesting topic of income tax law and practices. So let us start with the session. As you know, in last session we have discussed the residential status of an assessee, in which I have already explained you the conditions regarding resident and ordinary resident. From today, we will start the practical examples of residential status. In last session, we have started with one practical example. First question shall calculate karel hoto, right? Okay. Before starting with that, let us revise the conditions of residential status. Now, the first condition of residential status. Now students, just pay attention here. In case of resident, the first condition is any individual assessee must remain present for minimum 182 days or more in India during the previous year. Koi par vyakti hai India ma minimum 182 days present rehvanu chhe. Or, athva to, jo assessee a condition chhe fulfill nathi karta, then the second condition is minimum 60 days or more in previous year. That means previous year ma minimum 60 days or more and total 365 days or more during 4 years before the previous year. That means ke previous year pehla na 4 varsho no total 365 days or more thavo joye and previous year ma minimum 60 days or more present hova joye. These are the two conditions and any one condition needs to be satisfied. Now, second status is ordinary resident. In case of ordinary resident, the first condition is at least 2 years as a resident in India out of 10 years before the previous year. That means any assessee should remain as a precedent as a resident in India out of 10 years. Ane 10 years kya? તો કે પ્રીવિયસ યર પહેલાના 10 વર્ષો છે એમાંથી કોઈ પણ 2 વર્ષ મિનિમમ એ વ્યક્તિ અહીંની રેસિડન્ટ છે હોવી જોઈએ. અહીંના રેસિડન્ટ મીન્સ 182 ડેઝની કન્ડિશન છે ફૂલફિલ થવી જોઈએ. એન્ડ ધ સેકન્ડ કન્ડિશન ઇઝ ટોટલ 730 ડેઝ ઓર મોર ડ્યુરિંગ 7 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર. દેટ મીન્સ કે તમારા પ્રીવિયસ યર પહેલાના હાઉ મેની યર્સ 7 યર્સ ના ડેઝનો ટોટલ મિનિમમ 730 થવો જોઈએ. એમનાથી વધુ થાય તો ચાલે. સો ઇન કેસ ઓફ ઓર્ડિનરી રેસિડન્ટ બોથ ધ કન્ડિશન મસ્ટ બી સેટિસ્ફાઈડ, વેર એઝ ઇન કેસ ઓફ રેસિડન્ટ આઈધર ઓફ ધ કન્ડિશન નીડ્સ ટુ બી સેટિસ્ફાઈડ. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ. ઓકે, વોટ ઇઝ ધ થર્ડ સ્ટેટસ? થર્ડ ઇઝ ધ નન રેસિડન્ટ. નન રેસિડન્ટ ક્યારે ગણાય છે? જ્યારે કોઈ અસેસી રેસિડેન્ટની એક પણ કન્ડિશન સેટિસ્ફાય નથી કરતા, એટ દેટ ટાઈમ દેટ અસેસી વિલ બી કન્સિડર્ડ એઝ એન નન રેસિડેન્ટ. ઓકે, આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ. નાવ લેટ અસ સ્ટાર્ટ ટુડે વિથ ધ અનધર એક્ઝામ્પલ ઓફ રેસિડેન્શિયલ સ્ટેટસ. સ્ટુડન્ટ્સ, પે અટેન્શન ઇન ક્વેશ્ચન નંબર 2. આઈ હેવ ઓલરેડી ગિવન યુ ધીસ લિથો. સો રીડ ધ ક્વેશ્ચન. ફાઇન્ડ આઉટ ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ નિશાંત, who is a foreign citizen, for the assessment year 2020-21 from the following available information. One assessee is given, Mr. Nishant, who is a foreign citizen, and for the assessment year 2021, you need to find out the residential status of him. Now, one table is given, two columns are there, previous year and days of presence. In 2015-16, he was present for 220 days out of total 365 days in a year in India. Next year, 2016-17, 160 days. In 2017-18, 360 days. In 2018-19, that means he was not present at all. And in 2019-20, 63 days are there. Okay. Now students, how will you start the answer? First, give the title in your book, that is question number 2. In any question of residential status, first always write down the assessment year and previous year. As per the question, students read the first line.
assessment year is given 2020-21. For that assessment year, the previous year will be 2019-20. હવે તમને ખ્યાલ હશે કે હાઉ ટુ ડિટરમાઇન ધ અસેસમેન્ટ યર એન્ડ પ્રીવિયસ યર. ઓકે, નાવ ફર્સ્ટ ઓફ ઓલ ઓલવેઝ રેકોર્ડ ધ અસેસમેન્ટ ઇન પ્રીવિયસ યર. નાવ ચેક વન બાય વન ઓલ ધ કન્ડિશન્સ ઓફ રેસિડેન્ટ એન્ડ ઓર્ડિનરી રેસિડેન્ટ. નાવ હિયર રાઇટ ડાઉન ધ ફર્સ્ટ રેસિડેન્ટ ઇન વિચ ધ ફર્સ્ટ કન્ડિશન. હાવ વિલ યુ રાઇટ ધ કન્ડિશન ઇન અ શોર્ટ? Write down here minimum 182 days or more during the previous year. Here, as per the question, the previous year is 2019-20. Now, check in the question. Students, table ma check karo 2019-20. Previous year ma number of days ketla present che? 63 days. But as per the condition, minimum 182 days are required. So, here we can say the first condition is not satisfied. So, in a box, we will cancel it. That means, put the wrong mark. Now, first condition is not satisfied. So, we will check the another condition, that is condition number 2. Or, minimum 60 days or more in previous year 2019-20. Now, students, previous year 2019-20 ma minimum 60 days che present hova joye. Tamara question ma check karo 2019-20 ma how many days were there? 63 days he was present. That means ahiya first part che satisfy thai che 60 days thi vadhu che. And total 365 days or more during 4 years before the previous year 2019-20. That means કે previous year પહેલાના, અહીંયા તમારું previous year છે 2019-20, એ પહેલાના ચાર વર્ષ ક્યાં થશે? 2018-19, 2017-18, 2016-17 and 2015-16. એ ચારેય વર્ષનો ટોટલ એ 365 ડેઝ અથવા તો એમનાથી વધુ થવો જોઈએ. નાવ લેટ્સ ચેક ઓવર યર. પ્રીવિયસ યર પહેલાંના સ્ટુડન્ટ્સ પ્રીવિયસ યરને એક્સક્લુડ કરવાનું છે. મેજોરિટી સ્ટુડન્ટ્સ અહીંયા જ મિસ્ટેક કરો છો કે પ્રીવિયસ યરને કન્સિડર કરો છો. ના, પ્રીવિયસ યર પહેલાંના ચાર વર્ષ લેવાના છે. ના, ઓવર હિયર ઇન 2018-19 ડેશ ઇઝ ગીવન, દેટ મીન્સ ઝીરો ડેઝ. પ્લસ ઇન 2017-18 360 ડેઝ. પ્લસ ઇન 2016-17 160 ડેઝ. એન્ડ ઇન 2015-16 the number of days are 220. Now let's check કે એમનો ટોટલ 365 થી વધુ થાય છે કે નહીં. 360 પ્લસ 160 પ્લસ 220 the total is 740 days. That means more than 365 days. 365 days થી ટોટલ વધુ છે. That means that second condition is satisfied. Okay. તમને ખ્યાલ છે કે રેસિડેન્ટ થવા માટે બંને કન્ડિશન રિક્વાયર્ડ નથી. બંનેમાંથી કોઈ એક જ કન્ડિશન ફૂલફિલ થવી જોઈએ. અહીંયા થાય છે કન્ડિશન નંબર 2. સો વી કેન સે મિસ્ટર નિશાંત ઇઝ અ રેસિડેન્ટ. ના, હવે જો એ રેસિડેન્ટની કોઈ એક કન્ડિશન ફૂલફિલ કરે છે તો પછી તમે એમનું સેકન્ડ સ્ટેટસ એટલે કે ઓર્ડિનરી રેસિડેન્ટ છે ચેક કરો છો. Now give the title ordinary resident and write down the first condition, at least 2 years as a resident out of total 10 years. Minimum 2 years. Ketla varsho mathi? Total 10 years mathi. Ane e pan 10 years kya levana chhe? Before the previous year 19-20. That means ke tamaru previous year 2019-20 pehla na 10 varsh. માંથી મિનિમમ 2 વર્ષ માટે એ અહીંયાના રેસિડેન્ટ હોવા જોઈએ. એટલે કે એ 10 વર્ષોમાંથી એટલીસ્ટ 2 યર્સમાં ડેઝ છે એ 182 ડેઝથી વધુ થવા જોઈએ તો જ એ અહીંયાના રેસિડેન્ટ કન્સિડર થશે. ઓકે, નાવ લેટ્સ ચેક ઓવર યર. 2019-20 પહેલાંના 10 વર્ષ. ઓકે, 18-19માં પ્રેઝન્ટ નથી એટલે એ યર કન્સિડર થાય નહીં. ઇન 2017-18 યસ 360 days. That means more than 182 days. So here we can write in 2017-18 he was resident because
he was present for more than 182 days. Now, in 2016-17, he was not remained present for 182 days. Whereas, in case of 2015-16, he was remained present for more than 182 days, that is for 220 days. That means, here, Mr. Nishant fulfill the first condition of ordinary resident. Emna 10 varsho mathi e 2 varsh che e aina resident che. How? Because banne na days keva che? More than 182. So here Mr. Nishant fulfill the first condition of ordinary resident. Now, and let us check the second condition. What is the second condition? Here, the second condition is total 730 days or more during 7 years before the previous year 2019-20. Tamare 7 years levana chhe kya previous year pehla na 7 years and a days no total ketlo thavo joye minimum 730 or more. Now let's check over here 2019-20 pehla na. Okay, 7 years. Check karo 2019-20 pehla no 18-19 0 days plus 17-18 360 days plus 16-17 160 days plus 15-16 220 days. Then, okay, we need to take the 7 years, but over here only 4 years data is given. Ahiya tamne 4 varsho no data j available che agal na. Tamare joye che 7 years. 7 years માટે અહીંયા તમને એક પોઈન્ટ આપેલો છે કે મિસ્ટર નિશાંત ઇઝ અ ફોરેન સિટીઝન ક્વેશ્ચનમાં 15-16 પહેલાનો કોઈ ડેટા અવેલેબલ છે નહીં અને એ પણ એ સ્પેસિફાઈ કરે છે કે હી ઇઝ અ ફોરેન સિટીઝન ધેટ મીન્સ વી કેન અઝ્યુમ ધેટ હી વોઝ નોટ પ્રેઝન્ટ ઇન ઇન્ડિયા ફોર ધ પ્રીવિયસ યર્સ બિફોર 15-16 ધેટ મીન્સ જે આગળના 3 વર્ષો છે એમના આપણે શું મૂકીએ છીએ અહીંયા 0 હવે 3 યર્સનો 7 years no, અહીંયા total કરો કેટલો થાય છે 740 days more than 730 days that means Mr. Nishant also fulfill the second condition of ordinary resident. I hope this is clear to you. તમારે previous year પહેલાના 7 years લેવાના છે જેમાંથી 4 વર્ષોનો data available છે અને એમની પહેલાના 3 વર્ષોનો data available નથી અને એ પણ લખે છે કે he is a foreign citizen. So, આપણે એમના માટે કેટલા ડેઝ લઈએ છીએ આગલા 3 વર્ષો માટે 0 બટ અહીંયા એમના આટલા વર્ષોનો ટોટલ જ મોર ધેન 730 ડેઝ થઈ જાય છે સો હી ઇઝ ફુલફિલિંગ ધ સેકન્ડ કન્ડિશન ઓફ ઓર્ડિનરી રેસિડેન્ટ ઓલ્સો સો હાઉ વિલ યુ રાઇટ ધ ફાઇનલ આન્સર એટ લાસ્ટ યુ વિલ રાઇટ સો ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ નિશાંત ઇઝ રેસિડેન્ટ એન્ડ ordinary resident. This is your final answer. K. Mr. Nishant a resident pan che and an ordinary resident pan che. Why? Because ordinary resident ni banne condition fulfill kare che. Chare resident ma to koi ekach condition fulfill thavi joye che kare che. So, this is your final answer. This type of questions can be asked to you in your final exam in 10 marks. આ ટાઈપના ક્વેશ્ચન્સ છે એ તમને 10 માર્કમાં પૂછાઈ શકે છે સો સ્ટુડન્ટ્સ પે અટેન્શન એન્ડ અન્ડરસ્ટેન્ડ કેરફુલી અગેઈન આઈ રિપીટ પહેલાં તો અસેસમેન્ટ યર અને પ્રીવિયસ યર ચેક કરો છો સેકન્ડ દેન આફ્ટર 1 by 1 રેસિડેન્ટની બંને કન્ડિશન મૂકો છો જો રેસિડેન્ટની ફર્સ્ટ કન્ડિશન જ ફૂલફિલ થઈ જાય તો સેકન્ડ કન્ડિશન ચેક કરવાની રિક્વાયરમેન્ટ નથી Then after ordinary resident ni banne condition check karo cho. And at last you will write the final answer. So, I hope it will be clear to you. Right? Write down these questions and answers properly in your book. Now students, let us calculate the another practical example of residential status that is question number 3. Pay attention. And read the question, Miss Pooja stayed in India for the period mentioned below after her first arrival. That means
One SSC is given whose name is Miss Pooja, કે જે ઇન્ડિયામાં આવે છે અને નીચેના જે ડેઝ છે એ દરમિયાન ઇન્ડિયામાં રહે છે. આફ્ટર હર ફર્સ્ટ અરાઇવલ, દેટ મીન્સ પહેલી વાર 2015-16માં આવ્યા પછી એ 1920 સુધી રહે છે. હિયર યુ કેન રીડ ઓવર હિયર, આફ્ટર હર ફર્સ્ટ અરાઇવલ, દેટ મીન્સ 15-16 પહેલાં એ ક્યારેય ઇન્ડિયામાં આવેલ નથી, ફર્સ્ટ ટાઈમ જ ઇન્ડિયામાં આવે છે ઇન 15-16. Now, read the question. Determine her residential status for the assessment year 2020-21. Here, we need to decide her residential status for the assessment year 2020-21. Now, students, give the title in your book. Question number 3. As I told you, always record first assessment year and previous year. Now, you can read in a question. In the second line, assessment year is given. Here the assessment year is 2020-21. So, we can easily decide the previous year for that. So, the previous year will be 2019-20. Now, students, let us check all the conditions one by one. First, give the title resident. Resident ni first condition. Shu che? Minimum 182 days or more during the previous year 2019-20. That means 2019-20 છે અહીંયા જો તમારા ક્વેશ્ચનમાં 2019-20 માં નંબર ઓફ ડેઝ પ્રેઝન્ટ કેટલા છે મિસ પૂજા? ઓનલી ફોર 95 ડેઝ. દેટ મીન્સ તમારે કેટલા જોઈએ છે? મિનિમમ 182 ડેઝ. દેટ મીન્સ ધ ફર્સ્ટ કન્ડિશન ઇઝ નોટ સેટિસ્ફાઈડ. સો ઇન અ ચેકબોક્સ વી વિલ ડૂ ધ ક્રોસ, કેન્સલ કરીએ છીએ. વાય? બિકોઝ ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાઈ થતી નથી. નાવ ઓર કરીને હવે તમે એમની સેકન્ડ કન્ડિશન છે ચેક કરો છો. સેકન્ડ કન્ડિશન શું છે? મિનિમમ 60 ડેઝ ઓર મોર ઇન પ્રીવિયસ યર 2019-20. અહીંયા જો ક્વેશ્ચનમાં પ્રીવિયસ યર 2019-20માં ચેક કરજો 60 ડેઝથી વધુ છે કે નહીં. યસ, ઇન પ્રીવિયસ યર 2019-20, she was present for 95 days. So, the first part of condition is satisfied. Now, moving towards, and total 365 days or more during 4 years before the previous year. Students, ખાસ ધ્યાન રાખજો, majority mistake અહીંયા જ કરો છો. પ્રીવિયસ યર પહેલાંના 4 વર્ષ લેવાના છે. પ્રીવિયસ યરને એક્સક્લુડ કરો છો, પ્રીવિયસ યરને ઇન્ક્લુડ કરતા નથી એ 4 યર્સમાં. હિયર યુ કેન સી ઇન અ ક્વેશ્ચન, પ્રીવિયસ યર પહેલાંના 4 વર્ષ 18-19, 17-18, 16-17 and 15-16. સો ડ્યુરિંગ 4 યર્સ બિફોર પ્રીવિયસ યર. Now, do the total of those days during the 4 years. 2018-19 ma, check karjo, 97 days plus 17-18, 123 days plus 16-17, 128 days and in 15-16, 72 days. સ્ટુડન્ટ્સ, તમારે 4 યર્સ જ લેવાના છે. ભલે તમને એમની પહેલાંના વર્ષો પણ જો આપેલા હોય તમારે લેવાના નથી. ઓનલી યુ નીડ ટુ કન્સિડર ધ 4 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર. નાવ ડુ ધી ટોટલ, 97 + 123 + 128 + 72, ધ ટોટલ ઇઝ 420 ડેઝ. સો હિયર યુ કેન સી, તમારે જોઈએ છે મિનિમમ 365 ડેઝ. દેટ મીન્સ અહીંયા 365 ડેઝથી વધુ ડેઝ માટે છે એ અહીંયા પ્રેઝન્ટ છે. સો ધ સેકન્ડ કન્ડિશન ઇઝ સેટિસ્ફાઈડ. સો વી વિલ રાઇટ ઓવર હિયર, રેસિડેન્ટમાંથી કોઈ એક કન્ડિશન સેટિસ્ફાઈ થતી હોય દેન વી વિલ કન્સિડર હર એઝ અ રેસિડેન્ટ. નાવ મૂવિંગ ટુવર્ડ્સ ધ સેકન્ડ સ્ટેટસ, દેટ ઇઝ ઓર્ડિનરી રેસિડેન્ટ. નાવ વોટ ઇઝ ધ કન્ડિશન ઓફ ઓર્ડિનરી રેસિડેન્ટ? ફર્સ્ટ વન, એટ લીસ્ટ 2 યર્સ ઓર મોર એઝ અ રેસિડેન્ટ આઉટ ઓફ ટોટલ 10 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર 2019-20. હિયર યુ કેન સી, 2019-20 પહેલાંના
કેટલા વર્ષ લેવાના છે 10 વર્ષ ક્વેશ્ચનમાં રીડ કરો તમને કેટલા વર્ષ આપે છે ઓનલી 4 યર્સ આર ગિવન સ્ટુડન્ટ્સ એ પહેલાના 6 વર્ષોનો શું અહીંયા તમને એક હિન્ટ આપેલ છે ક્વેશ્ચનમાં આફ્ટર હર ફર્સ્ટ અરાઈવલ દેટ મીન્સ એ ઇન્ડિયામાં જ્યારે આવે છે 2015-16માં એ ફર્સ્ટ ટાઈમ આવે છે એ પહેલાં ક્યારેય ઇન્ડિયામાં આવેલ નથી શી વોઝ અરાઈવડ ફોર ધ ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડિયા ઇન 2015-16 સો એ પહેલાંના જે 6 યર્સ છે એમાં એ ઇન્ડિયામાં પ્રેઝન્ટ નથી તો આપણે એ ડેઝને શું કન્સિડર કરશું 0 સો હિયર યુ કેન ઇઝીલી સે નાવ ચેક ઓવર યર કે પ્રીવિયસ યર પહેલાંના 10 વર્ષમાંથી કોઈ પણ મિનિમમ 2 વર્ષ માટે એ અહીંના રેસિડન્ટ હોવા જોઈએ અહીંના રેસિડન્ટ મીન્સ 182 ડેઝની જે કન્ડિશન છે સેટિસ્ફાઈ થવી જોઈએ નાવ ચેક ઇન 1819 182 ડેઝ છે નથી એમનાથી લેસ છે ઇન 1718 અગેઇન 123 ડેઝ તમારે કેટલા જોઈએ છે મિનિમમ 182 ઓર મોર ધેન 1617 અગેઇન નોટ સેટિસ્ફાઈડ એન્ડ 1516 72 આ 4 વર્ષોમાંથી એક પણ વર્ષ એ મિનિમમ 182 ડેઝ અહીંયા છે નહીં અને પહેલાંના જે 6 યર્સ છે એ તો આપણે શું લઈએ છીએ 0 દેટ મીન્સ ડ્યુરિંગ ધોઝ 10 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર શી વોઝ નોટ કન્સિડર્ડ એઝ અ રેસિડન્ટ સો ધ ઓર્ડિનરી રેસિડન્ટની ફર્સ્ટ કન્ડિશન અહીંયા સેટિસ્ફાઈ થતી નથી સો વી વિલ પુટ ધ રોંગ માર્ક ઓવર હિયર નાવ એન્ડ એન્ડ કરીને તમે સેકન્ડ કન્ડિશન છે ચેક કરો છો નાવ ચેક ધ સેકન્ડ કન્ડિશન ટોટલ 730 ડેઝ ઓર મોર ડ્યુરિંગ 7 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર 2019-20 સ્ટુડન્ટ્સ પ્રીવિયસ યર પહેલાંના કેટલા વર્ષો લેવાના છે યુ નીડ ટુ ટેક 7 યર્સ એ 7 યર્સના ડેઝનો ટોટલ મિનિમમ 730 ડેઝ થવો જોઈએ એમનાથી વધુ થાય તો ચાલે Now, here we can see in a question. Question માં ધ્યાન આપજો. Previous year, 2019-20 પહેલા 2018-19 ના number of days કેટલા છે? 97, એ પહેલા 123, એ પહેલા 128, એ પહેલા 72. આ 4 years લીધા છે, આપણે જોઈએ છે 7 years નો total. તો બાકીના જે આગળના 3 વર્ષોનું શું? અહીંયા શું છે એ ફર્સ્ટ ટાઈમ આવે છે 2015-16માં તો એ પહેલાં એ ફોરેનમાં જ હોય તો ઇન્ડિયાના ડેઝ કેટલા લઈએ આપણે 0 નાવ ડુ ધી ટોટલ ટોટલ કરજો 97 પ્લસ 123 પ્લસ 128 પ્લસ 72 દેટ મીન્સ 420 ડેઝ હિયર યુ કેન સી આપણે મિનિમમ કેટલા ડેઝ જોઈએ છે 730 ડેઝ દેટ મીન્સ આ એમનાથી પણ ઓછા ડેઝ માટે અહીંયા પ્રેઝન્ટ છે સો ધ સેકન્ડ કન્ડિશન ઓલ્સો નોટ સેટિસ્ફાઈડ ઓકે નાવ સ્ટુડન્ટ્સ હિયર વોટ વિલ યુ રાઇટ ઇન ધ રેસિડેન્શિયલ સ્ટેટસ આન્સર એટ લાસ્ટ વી વિલ રાઇટ સો ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ મિસ પૂજા ઇઝ રેસિડન્ટ બટ નોટ ઓર્ડિનરી રેસિડન્ટ દેટ મીન્સ કે રેસિડન્ટ છે પણ ઓર્ડિનરી રેસિડન્ટ છે નહીં ઇન ધીસ વે ઓલવેઝ યુ વિલ રાઇટ ધ આન્સર સો સ્ટુડન્ટ્સ અગેઇન આઈ રિપીટ આ બંનેમાંથી કોઈ એક જ કન્ડિશન ફૂલફિલ થવી જોઈએ રાઈટ જે થાય છે સેકન્ડ કન્ડિશન જો ફર્સ્ટ કન્ડિશન જ ફૂલફિલ થઈ જતી હોય તો સેકન્ડ કન્ડિશન ચેક કરવાની રિક્વાયરમેન્ટ નથી ઓર્ડિનરી રેસિડન્ટમાં બંને કન્ડિશન કમ્પલસરી ફૂલફિલ થવી જોઈએ એક થાય અને એક ન થાય એમ ચાલે નહીં અહીંયા ફર્સ્ટ કન્ડિશન જ સેટિસ્ફાઈ નથી થતા છતાં પણ આપણે સેકન્ડ કન્ડિશન એઝ અ પાર્ટ ઓફ યોર આન્સર ચેક કરીએ છીએ સો અગેઇન વી વિલ ચેક ધ સેકન્ડ કન્ડિશન હિયર ઇટ ઇઝ ઓલ્સો નોટ સેટિસ્ફાઈડ દેટ મીન્સ ઓર્ડિનરી રેસિડન્ટની બંને કન્ડિશન સેટિસ્ફાઈ થતી નથી સો ધ ફાઇનલ આન્સર ઇઝ મિસ પૂજા ઇઝ રેસિડન્ટ બટ નોટ ઓર્ડિનરી રેસિડન્ટ આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ નાવ સ્ટુડન્ટ્સ લેટ અસ કેલ્ક્યુલેટ ધી અનધર પ્રેક્ટિકલ એક્ઝામ્પલ ઓફ રેસિડેન્શિયલ સ્ટેટસ દેટ ઇઝ ક્વેશ્ચન નંબર 4 કીપ ધીસ લિથો ઇન ફ્રન્ટ ઓફ યુ એન્ડ જસ્ટ પે અટેન્શન ક્વેશ્ચન નંબર 4 આદિત્ય ફર્સ્ટ ટાઈમ
ડ્યુરિંગ ધ પ્રીવિયસ યર 2015-16 કેમ ફ્રોમ અમેરિકા ટુ ઇન્ડિયા. હિયર વન પર્સન ઇઝ ગિવન દેટ ઇઝ હુઝ નેમ મીન્સ આદિત્ય. આદિત્ય છે ફર્સ્ટ ટાઈમ 2015-16માં અમેરિકાથી ઇન્ડિયા આવ્યો છે. સ્ટુડન્ટ્સ હિયર અન્ડરલાઇન ધીસ એન્ડ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. This assessee came from America to India for the first time in the 2015-16. That means કે before 2015-16 એ ક્યારેય ઇન્ડિયા વિઝિટ કરેલ નથી. That means he is coming for the first time to India in the year 2015-16. એની પહેલાં ક્યારેય ઇન્ડિયામાં પ્રેઝન્ટ છે નહીં. એન્ડ then stayed in India as under. અને પછી નંબર ઓફ યર્સ માટે અહીંયા રહે છે જે મેં ડિટેલ્સ તમને આપેલ છે. હિયર અગેઇન ટુ કોલમ્સ આર ગિવન, પ્રીવિયસ યર એન્ડ ડેઇઝ ઓફ પ્રેઝન્સ. દેટ મીન્સ ડેઇઝ ઓફ પ્રેઝન્સ ઇન ઇન્ડિયા. પ્રીવિયસ યર સ્ટાર્ટિંગ ફ્રોમ 2015-16, 16-17, 17-18, 18-19. નાવ ટર્ન ધ પેજ. હિયર 2019-20 ડિટરમાઇન હિઝ રેસિડેન્શિયલ સ્ટેટસ for the assessment year 2020-21. So from this, first of all we will decide the assessment year and previous year. As per the question, now give the title. Question number 4. First, as usual, we will decide the assessment year and previous year. So write down assessment year is equal to 2020-21. For that assessment year, the previous year will be 2019-20. So, in this question, your previous year is 2019-20. Now, we will check one by one conditions of resident and ordinary resident. Now, number 1, give the heading resident. The first condition of resident is minimum 182 days or more during the previous year 2019-20. That means that assessee needs to remain present for minimum 182 days or more in India during the previous year. And in this question, the previous year is 2019-20. Aa question pramane tamaru previous year che 2019-20. Now students, check in your question. 2019-20 માં મિનિમમ 182 ડેઝ છે અહીંયા નથી. દેટ મીન્સ લેસ ધેન 182 ડેઝ આર ગિવન, 100 ડેઝ. દેટ મીન્સ ફર્સ્ટ કન્ડિશન ઇઝ નોટ સેટિસ્ફાઈડ. સો વી વિલ પુટ ધ રોંગ માર્ક ઓવર હિયર. વાય? બિકોઝ ધ ફર્સ્ટ કન્ડિશન ઇઝ નોટ સેટિસ્ફાઈડ. નાવ ઇફ ફર્સ્ટ કન્ડિશન ઇઝ નોટ સેટિસ્ફાઈડ, ધેન વી વિલ મૂવ વર્ડ્સ ટુવર્ડ ધ અધર કન્ડિશન. હવે સ્ટુડન્ટ્સ, રિમેમ્બર વન થિંગ, જો તમારી ફર્સ્ટ કન્ડિશન જ સેટિસ્ફાઈ થઈ જાય છે, એટલે કે અહીંયા રાઇટ મૂકો છો તમે, તો તમારે સેકન્ડ કન્ડિશન ચેક કરવાની રિક્વાયરમેન્ટ અહીંયા છે નહીં. વાય? બિકોઝ યુ નીડ ટુ સેટિસ્ફાઈ ઓનલી વન કન્ડિશન. આ બંનેમાંથી એક જ કન્ડિશન સેટિસ્ફાઈ થવી જોઈએ, એટલે જ આપણે અહીંયા વચ્ચે મૂકીએ છીએ ઓર. નાવ ફર્સ્ટ કન્ડિશન ઇઝ નોટ સેટિસ્ફાઈડ, સો ધ સેકન્ડ કન્ડિશન મિનિમમ 60 ડેઝ or more in previous year. Here the previous year is 2019-20. Now previous year ma check karo, 60 days or more emna thi che vathu? Yes, here 100 days are there. So first part of the condition is satisfied. Now read ahead. And total 365 days or more during the 4 years before the previous year 2019-20. That means કે તમારું પ્રીવિયસ યર એટલે કે 2019-20 પહેલાના 4 વર્ષોનો ટોટલ 365 ડેઝ થવો જોઈએ. નાવ સ્ટુડન્ટ્સ મસ્ટ રિમેમ્બર, અહીંયા તમારે પ્રીવિયસ યર એ 4 યર્સમાં કન્સિડર કરવાનું નથી, બટ તમારે પ્રીવિયસ યર પહેલાંના 4 વર્ષ લેવાના છે. દેટ મીન્સ 18-19, 17-18, 16-17 એન્ડ 15-16. નાવ યુ કેન સી ઇન યોર ક્વેશ્ચન. Here I have written in previous year equals to 100 days. That means first part of the condition is satisfied. Now as per the second part, during the 4 years before the previous year, એટલે previous year ને exclude કરો છો અને એમની પહેલાના 4 વર્ષ જે તમને ક્વેશ્ચનમાં આપેલા છે એમના ડેઝ છે એમનો ટોટલ કરો. 18-19 ડેઝ આર 77, then 17-18 98 ડેઝ, પ્લસ
16-17 ના ડેઝ છે 155 પ્લસ 2015-16 ના ડેઝ છે 145. નાવ મેક અ ટોટલ ઓફ ધીઝ ઓલ, ટોટલ 475 ડેઝ, દેટ મીન્સ મોર દેન 365 ડેઝ. ઇન શોર્ટ હિયર ધ હોલ કન્ડિશન ઇઝ સેટિસ્ફાઈડ. સો હિયર વી વિલ પુટ ધ રાઇટ માર્ક ઓવર હિયર, દેટ મીન્સ any one condition needs to be satisfied and here second condition is satisfied. So as per this, Aditya is considered as the resident. Now if any assessee is resident, then we will check the second status of the assessee, that is ordinary resident. To pachi apne second status check kariye chhiye. Now see over here, ordinary resident ni first condition shu chhe, at least 2 years as a resident out of total 10 years before the previous year 2019-20. That means tamara previous year pehla na, how many years? 10 years. Previous year pehla na 10 varsho mathi minimum 2 varsh mate e vyakti ahini resident hovi joiye. Ane ahini resident means ke eno 2 varsh ma days che e 182 days thi vadhu hova જોઈએ. ઓકે, નાવ સ્ટુડન્ટ્સ યુ કેન સી ઓવર હિયર 2019-20 પ્રીવિયસ યર પહેલાંના 10 વર્ષ. હવે આપણી પાસે પહેલાંના 10 વર્ષ નહીં પરંતુ પહેલાંના 4 વર્ષ છે અવેલેબલ છે. હિયર યુ કેન સી ઇન યોર ક્વેશ્ચન કે 2019-20 પહેલાંના 4 વર્ષનો ડેટા અવેલેબલ છે. હિયર વી કેન સી, ચેક કરો અહીંયા, આ ચારેય વર્ષમાં 182 ડેઝ અથવા તો એમનાથી વધુ ડેઝ આપેલા છે? નો. 77, 98, 155 and 145. That means in all years he was not present for at least 182 days or more. એ 182 days માટે પણ present હતા નહીં. Now as per the condition we need to check for the 10 years. Previous year પહેલાંના 10 વર્ષ આપણે જોવાના છે. આપણી પાસે 4 years નો data available છે. તો આ 4 years પહેલાંના 6 years એમનું શું? Here, in a first line, already the hint is given. He was coming for the first time from America to India. India ma pehli vakhat je aave chhe, 15-16 ma. To e pehla e always kya hoy? America ma. To India ma emna days present ketla hoy? Zero. For all 6 years. E pehla na, 6 varsho mate. I hope this is clear to you. Right? That means, ahiya, જે ઓર્ડિનરી રેસિડેન્ટની ફર્સ્ટ કન્ડિશન છે એ પણ સેટિસ્ફાય થતી નથી. સો વી વિલ પુટ ધ રોંગ માર્ક ઓવર હિયર. નાવ એઝ અ પાર્ટ ઓફ યોર આન્સર વી વિલ ચેક ધ અનધર કન્ડિશન ઓલ્સો. સો હિયર વી વિલ રાઇટ એન્ડ. વાય વી હેવ રિટન ઓવર હિયર એન્ડ? બીકોઝ એઝ પર ધ કન્ડિશન બોથ ધ કન્ડિશન મસ્ટ બી સેટિસ્ફાઈડ. બંને કન્ડિશન કમ્પલસરી સેટિસ્ફાય થવી જોઈએ. અહીંયા ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાય થતી નથી. સો વી વિલ ચેક ધી સેકન્ડ કન્ડિશન. વોટ ઇઝ ધ સેકન્ડ કન્ડિશન? ટોટલ 730 ડેઝ ઓર મોર ડ્યુરિંગ ધ 7 યર્સ બિફોર ધ પ્રીવિયસ યર 2019-20. સ્ટુડન્ટ્સ હિયર યુ કેન સી, તમારે પ્રીવિયસ યર લેવાનું નથી પણ પ્રીવિયસ યર પહેલાંના 7 યર્સ જે લેવાના છે. તો પ્રીવિયસ યર પહેલાંના 7 યર્સના ડેઝનો ટોટલ મિનિમમ 730 ડેઝ ઓર મોર થવો જોઈએ. નાવ લેટ અસ સી, પ્રીવિયસ યર 1920 એમને એક્સક્લુડ કરીએ તો એ પહેલાંના 4 વર્ષ આપણી પાસે અવેલેબલ છે. તો પહેલાં તો એ 4 વર્ષને મૂકીએ. 77 પ્લસ 98 પ્લસ 155 પ્લસ 145. 4 યર્સનો ડેટા અવેલેબલ છે, આપણે જોઈએ છે 7 યર્સનો ડેટા. તો એ 4 યર્સ પહેલાંના 3 યર્સ તો જ ટોટલ 7 યર્સ થશે. તો એ પહેલાંના જે 3 યર્સ છે એમનો ડેટા અવેલેબલ નથી. બટ એઝ પર ધી કન્ડિશન ગીવન ઓવર હિયર દેટ હી કેમ ફોર ધ ફર્સ્ટ ટાઈમ ટુ ઇન્ડિયા ઇન 2015-16, તો એ પહેલાંના 3 વર્ષ છે અમેરિકામાં જ પ્રેઝન્ટ હોય, ઇન્ડિયામાં પ્રેઝન્ટ હોય નહીં. એન્ડ હિયર એટલીસ્ટ વી આર ચેકિંગ ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઇન ઇન્ડિયા. આપણે ઇન્ડિયાનું રેસિડેન્શિયલ સ્ટેટસ ચેક કરવાનું છે. એટલે એમના ઇન્ડિયાના ડેઝ અહીંયા શું થશે? ઝીરો આગલા 3 વર્ષોના. આઈ હોપ ધીસ ઇઝ ક્લિયર, રાઈટ? એટલે હવે થઈ જશે ટોટલ 7 યર્સ. નાવ ડુ ધી ટોટલ? નો.
હિયર 475 ડેઝ આર દેર ટોટલ. હવે એઝ પર ધ કન્ડિશન તમારે મિનિમમ કેટલા ડેઝ જોઈએ છે અહીંયા? ટોટલ 730 ડેઝ. દેટ મીન્સ સેકન્ડ કન્ડિશન ઇઝ ઓલ્સો નોટ સેટિસ્ફાઈડ. સો ઓર્ડિનરી રેસિડન્ટની બંનેમાંથી એક પણ કન્ડિશન અહીંયા સેટિસ્ફાઈ થતી નથી. સો ફાઇનલ આન્સર યુ આર રાઇટિંગ ઓવર હિયર લાઈક ધીસ: ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ આદિત્ય ઇઝ રેસિડન્ટ, બટ ઓવર હિયર રાઇટ લાઈક ધીસ, બટ નોટ ઓર્ડિનરી રેસિડન્ટ. એ રેસિડન્ટ છે બટ ઓર્ડિનરી રેસિડન્ટ નથી. ક્લિયર? અગેન આઈ રિપીટ, ધ રેસિડેન્શિયલ સ્ટેટસ ઓફ આદિત્ય ઇઝ રેસિડન્ટ બટ નોટ ઓર્ડિનરી રેસિડન્ટ. અહીંયા એ રેસિડન્ટ છે પણ ઓર્ડિનરી રેસિડન્ટ છે નહીં. સો ધીસ ઇઝ યોર ફાઇનલ આન્સર. અગેઇન આઈ રિપીટ, ઇન એની ક્વેશ્ચન યુ વિલ ચેક ફર્સ્ટ ઓફ ઓલ અસેસમેન્ટ યર એન્ડ પ્રીવિયસ યર, એન્ડ અકોર્ડિંગલી યુ વિલ પુટ ઓલ ધ કન્ડિશન્સ એન્ડ ચેક વેધર ધ કન્ડિશન ઇઝ સેટિસ્ફાઈડ ઓર નોટ. અહીંયા જો ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાઈ થતી હોય રેસિડેન્ટમાં તો તમારે સેકન્ડ કન્ડિશન ચેક કરવાની રિક્વાયરમેન્ટ નથી, પણ જો ફર્સ્ટ કન્ડિશન સેટિસ્ફાઈ નથી થતી જેમ કે અહીંયા, તો તમે સેકન્ડ કન્ડિશન ચેક કરો છો. એન્ડ ઇન કેસ ઓફ ઓર્ડિનરી રેસિડન્ટ યુ આર ચેકિંગ બોથ ધ કન્ડિશન. બટ સ્ટુડન્ટ્સ મસ્ટ રિમેમ્બર, ઓર્ડિનરી રેસિડન્ટ ક્યારે આવશે? જ્યારે એ અસેસી રેસિડન્ટ છે પ્રૂવ થશે ત્યારે. દેટ મીન્સ કે આ બંનેમાંથી જો એક પણ કન્ડિશન પ્રૂવ થાય તો તમે ઓર્ડિનરી રેસિડન્ટ છે ચેક કરો છો. જો આ બંને કન્ડિશન સેટિસ્ફાઈ ન થાય તો પછી એ ઓર્ડિનરી રેસિડન્ટની કન્ડિશન ચેક થશે નહીં. દેટ મીન્સ દેટ અસેસી વિલ બી કન્સિડર્ડ એઝ અ નન રેસિડન્ટ, જો એ આ બંને કન્ડિશન રેસિડન્ટની સેટિસ્ફાઈ ન કરે તો, જેમ કે આપણો ફર્સ્ટ ક્વેશ્ચન હતો, રાઈટ? સો સ્ટુડન્ટ્સ, ટુડે વી હેવ કેલ્ક્યુલેટેડ ધ થ્રી ક્વેશ્ચન્સ. આજે ત્રણ એક્ઝામ્પલ્સ છે કરેલા છે. ત્રણેય એક્ઝામ્પલ્સ વ્યવસ્થિત રીતે રીડ કરજો, સમજજો, એન્ડ ધેન રાઇટ ડાઉન, રાઈટ? ઓકે, નાવ ટુડે આઈ એમ અસાઇનિંગ યુ વન વર્ક. આજે એક વર્ક છે અસાઇન કરું છું, રાઈટ? દેટ ઇઝ ક્વેશ્ચન નંબર 5 આઈ એમ ગિવિંગ યુ ઇન અ હોમવર્ક એઝ અ પાર્ટ ઓફ યોર પ્રેક્ટિસ. નાવ રાઇટ નાવ આઈ એમ એક્સપ્લેનિંગ ધ ક્વેશ્ચન એન્ડ યુ વિલ સપોઝ ટુ રાઇટ ધ આન્સર ઇન યોર ઓન. મિસ્ટર ભાર્ગવ ઇઝ અ ફોરેન સિટીઝન એમ્પ્લોયડ ઇન ફોરેન કન્ટ્રી. મિસ્ટર ભાર્ગવ છે એ ફોરેનના સિટીઝન છે અને ફોરેન કન્ટ્રીમાં જ જોબ કરે છે, બટ હેઝ વિઝિટેડ ઇન્ડિયા ફ્રીક્વન્ટલી ફોર કંપનીઝ વર્ક. પણ કંપનીના કામ માટે થઈને વારંવાર ફ્રીક્વન્ટલી ઇન્ડિયા છે વિઝિટ કરે છે. ધ ડિટેલ્સ આર સ્ટેટેડ એઝ બિલો. ધ ડિટેલ્સ આર ગિવન, અગેઇન ટુ કોલમ્સ, પ્રીવિયસ યર એન્ડ નંબર ઓફ ડેઝ પ્રેઝન્સ ઇન ઇન્ડિયા. Now, how many years are given? Total 5 years data is given: 2015-16, 16-17, 17-18, 18-19 and 19-20. Now, from the above information, determine his residential status for the assessment year 2020-21. Students, now, what will you do over here? First of all, અહીંયા પહેલા શું કરશો? First of all, you will decide. The assessment year is 2020-21 and accordingly the previous year will be 2019-20. Then put the condition one by one badhi conditions che muko cho ane check karo cho. And in next section you will supposed to be clear with this question. Aa question tamne clear thai jovo joye, calculate karvano che tamare work ma, right? So this is the work of yours for today. Aaj nu tamaru work che. So over here we are concluding with the session of today. Thank you very much and have a nice day.